ગત રોજ વડગામના ધારાસભ્ય અને દલિતોના નેતા જિજ્ઞેશ મેવાણી વડોદરાની મુલાકાતે હતા ત્યારે સાંજે બકરાવાડી ખાતે ભારે જનમેદનીને સંબોધતા ભાજપ ઉપર આકરા પ્રહારો કર્યા હતા. વડગામના ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણીએ બુધવારે વડોદરાની મુલાકાત દરમિયાન સંકલ્પભૂમિની પણ મુલાકાત લીધી હતી. સંકલ્પભૂમિ પર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને પુષ્પાંજલિ અર્પણ કર્યા બાદ સંબોધન કરતા કહ્યું હતું કે બાબા સાહેબને મહારાજા સયાજીરાવ ગાયકવાડે બોલાવ્યા હતા, પરંતુ અન્ય જાતિવાદી માનસિકતા ધરાવતા લોકોના જૂથના કારણે મુશ્કેલીઓ વેઠવી પડી હતી. ત્યારે આ ભૂમિ પર બાબા સાહેબે સંકલ્પ કર્યો હતો અને આજે તમારા વચ્ચે ઉભેલો ભીમ સૈનિક સંકલ્પ કરે છે કે તમામ શોષિત સુધી બંધારણનો અમલ પહોંચે તે એ માટે અંતિમ શ્વાસ સુધી લડતો રહીશ. બકરાવાડી ખાતે યોજાયેલા સન્માન સમારંભમાં જનમેદીને સંબોધતા કહ્યું હતું કે રાપરમાં કોળી પટેલો અને દલિતોને ફાળવેલ 200 કરોડની જમીનો છેલ્લા 34 વર્ષથી એક ઇંચ પણ આપવામાં આવી નથી. સરકારને અલ્ટિમેટમ આપતા એવું પણ કહ્યું હતું કે જો 1 એપ્રિલ સુધી વાટાઘાટો કરી માંગણીઓનો નિકાલ ન કરે તો મુખ્યમંત્રીને બાબા સાહેબની પ્રતિમાને ફુલહાલ કરવા નહીં દઈએ. એમ પણ કહ્યું હતું કે આપણું લક્ષ્ય હવે 2019 લોકસભાની ચૂંટણી છે, કોમવાદી અને જાતિવાદી તત્વોને ફેંકી દેવાના છે. દલિત સમાજના સૌ કોઈ ભાઈ બહેનો મંચ પર ઉપસ્થિત, આ શહેરમાં દાયકાઓ પહેલા ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરે એક સંકલ્પ લીધો હતો, સમાનતાની સ્થાપનાનો સંકલ્પ, જાતિવિહીન સમાજની રચનાનો સંકલ્પ. એક સંકલ્પ જેમાં જાતિનો કીટાણુનું કોઈ અસ્તિત્વ ના હોય એવા સમાજના નિર્માણનો સંકલ્પ. અને આજે દાયકાઓ બાદ તમારી વચ્ચે ઉભેલો ભીમ સૈનિક પણ એક સંકલ્પ લે છે. સંકલ્પ એ લઉં છું કે દેશ અને દેશની અંદર માત્ર દલિત સમાજ નહીં પણ કોઈ પણ પેટા જ્ઞાતિ જ્ઞાતિ કે ધર્મના છેલ્લામાં છેલ્લા ગરીબ માણસના હિતમાં બંધારણ પૂર્ણ સ્વરૂપમાં લાગુ થાય એ માટે છેલ્લા શ્વાસ સુધી લડત કરીશ એ વાતનો સંકલ્પ લઉં. ભાઈ સુબોધી વાત કરી એ પ્રમાણે કર્ણાટકમાં ચૂંટણી નજીક આવી, બહુ સ્વાભાવિક છે કે મને ગાય માતા યાદ આવી, પણ એમાં મહાનુભાવ દિલ્હીમાં જઈને બેઠા છે કે પૂજા ગાય માતાની કરે છે અને નોટબંધી વખતે બેશરમી પૂર્વક પોતાની સગી મારે લાઈનમાં ઉભી રાખે. વાહ વિચક્ષણ પુરુષ વાહ. નવો શબ્દ આવ્યો. 90 વર્ષની પોતાની જનેતાને જે માણસ નોટબંધી એ સારું કામ છે એવું જસ્ટિફાય કરવા માટે લાઈનમાં ઉભો રહેવી શકે એ માણસ તમારા અને મારા જીવનમાં એક પૈસાનું પરિવર્તન નહીં લાવી શકે. જે માણસ પોતાની જનેતાનો ના થાય એ દુનિયામાં કોઈનો ના થાય. હું પ્રતિકભાઈ જોડે મજાકમાં કહેતો હતો કે મને તો ઘણા લોકોએ આઈ લવ યુ કીધું છે. નરેન્દ્રભાઈ કીધું હશે.
વિચારધારામાં ખરેખર જો માનતા હોઈએ આઈ લવ યુ તો કેવું પડે, કેમ કે હિંસા અને નફરતની સંસ્કૃતિમાં એ માને છે અને આપણે પ્યાર ઇશ્ક મોહબ્બત જિંદાબાદની સંસ્કૃતિમાં માનીએ છીએ. લવ જિહાદની વાત એ કરે છે, આપણા બાબા સાહેબ તેવા આધુનિક અને મોડર્ન હતા કે 1930માં આંતરજ્ઞાતિ લગ્નોની વાત કરી અને આંતરજ્ઞાતિ લગ્નો માટેની પૂર્વ શરત એ છે કે માણસ ખુલીને પ્રેમ કરે. અને બધા યુવાનો અને વડીલોની વચ્ચે કહું છું કે સારું, જે માણસ પ્રેમ ના કરે ક્રાંતિ શું કરે? એટલે એમને લવ જિહાદ કરવા દો, આપણે વેલેન્ટાઇન ડે ઉજવવા. જો 14 ફેબ્રુઆરીએ બીજું ખાસ કોઈ કામ નહીં હોય તો નક્કી કર્યું છે કે ચડ્ડીધારી સંગડા લોકો, આમ તો ચડ્ડીનું પેન્ટ થયું માનસિકતા એક છે, 14 ફેબ્રુઆરીએ આ ચડ્ડીધારી સંગડા લોકો લવ બર્ડ્સને પ્રેમી પંખીડાઓને ટામેટા મારવા નીકળે ત્યારે અમે નક્કી કર્યું અમે ગુલાબના ફૂલ લઈને જઈશું. કેમકે માણસ જો ખુલીને પ્રેમ કરે તો આંતરજ્ઞાતિ લગ્નો થાય, અને જો આંતરજ્ઞાતિ લગ્નો થાય તો જાતિભીન સમાજની રચના થાય. કોણ કે છે? બાબા સાહેબ આપણે. એમણે ના કીધું તો હું માનતો હતો, કેટલાક વાત છે. અને જો આંતરજ્ઞાતિ લગ્નો થાય તો જ એક નવા સમાજ અને નવા ભારતનું નિર્માણ થાય. ને એટલા માટે કહું છું કે યુવાનો ખુલીને કચકચાઈને ધમધમાઈને પ્રેમ કરો, બે રેલી માં ઉછી આવશો મારી, એનો વાંધો નહીં, પ્રેમ મજબૂતી રીતે કરો. અને આપણે આ સંદેશો આપવો છે જગતને. આટલી સદી ફિલોસોફી કે બધા છૂટથી પ્રેમ કરવા જોઈએ, નફરત એ જાતિ કે ધર્મના નામે હોય, કોઈ પણ બીજા પ્રકાર અને સ્વરૂપ નહીં હોય, એ ખતમ થવી જોઈએ. અને માનવ સભ્યતાની ધીમે ધીમે ક્રમશઃ પ્રગતિ થાય.